बनासकांठा जिलामां अनेक खेडूतो अलग अलग पद्धतिथी अवनवी खेती करी वर्षे लाखोनी आवक मेळवे छे। त्यारे बनासकांठा जिलाना डीसा खाते रहता डॉक्टर लालजीभाई पटेल पोताना खेतरमां सोनार पेनल लगावी आधुनिक रीते आवक मेळवी रह्या छे। डीसाना नागफणा गाम खाते पोतानुं खेतर आवेलुं छे। छेल्ला घणा समयथी बनासकांठा जिलामां पाणीनी समस्याना कारणे खेडूतोने सिंचाई माटे मुश्केली सર્જાતી હતી, જેથી ખેડૂતોને આવકમાં ઘટાડો નોંધાયો હતો। પરંતુ ખેડૂતોને કઈ રીતે સારી આવક મળી શકે, જેથી ડોક્ટર લાલજી પટેલે પોતાના 7 વીઘા જમીનમાં સોલાર પ્લાન્ટ લગાવ્યો। 7 વીઘા જગ્યામાં 3.5 કરોડના ખર્ચે સોલાર પ્લાન્ટ ઊભો કર્યો। આ સોલાર પ્લાન્ટમાંથી દરરોજ 4800 યુનિટ જેટલી વીજળી ઉત્પન્ન થાય છે અને આ વીજળી તેઓ વીજ કંપનીને 2.83 રૂપિયા પ્રતિ યુનિટના ભાવે વેચે છે, જેથી દરરોજ સરેરાશ વીજળી વેચી લાલજીભાઈ પટેલ 13000 જેટલી આવક મેળવી રહ્યા છે। આમ ખેડૂત ખેતીની સાથે સાથે વીજળી પણ વેચીને વર્ષે લાખો રૂપિયાની કમાણી કરી શકે છે અને પોતાની વચ્ચે વધેલી જમીનમાં ખેતી પણ કરે છે। ત્યારે જો ખેડૂતો કોઈ બીજા વ્યવસાયમાં ઇન્વેસ્ટ કરતા હોય તો તેના કરતાં આ સોલાર પ્લાન્ટ લગાવવા જોઈએ અને તેના થકી ખેડૂતો સારી કમાણી કરી શકે તેમ તેઓએ જણાવ્યું હતું। તેમજ બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી ખૂબ જ વિકટ સમસ્યાનો સામનો કરવો પડે છે અને ખેડૂતોને ખેતીમાં નુકસાન પણ થતું હોય છે। જ્યારે જો ખેડૂત આવી રીતે પોતાના ખેતરમાં સોલાર પ્લાન્ટ લગાવી જો વીજળી વીજ કંપનીને વેચવામાં આવે તો સારી એવી આવક મેળવી શકે છે।